આ તો ઉડી જાય એટલે હંચા બેહે હોય ના પીપળા બધા હંચું કે આપી આ પાન કોરા પોપટ બેઠો ના બેહે આ તો હારી ઘટના જ કહેવાય આને શું કેવું તાર બાકી અહીં બેહે જ ના યાર એનું કઈ સારું થવાનું છે પગાર વધવાનો બરોબર ના પોપટો ના બે પોપટ બાકી આવી તો ના આવે કોઈ દિવસ ના આવે અહીં ના આવે કૌશિકભાઈ ક્યાં તમારે પોપટ મેં કરી દે ભાઈ ઉડી ગયો ખાઈ લેવા દે ને પછી તો જતો રહે ફૂલ કરીએ ને એટલે પછી જતો રહે ખાઈ લે એટલે સંતોષ થઈ જાય ફેરા કરે મીરે પાડે તો જ ને પોપટ ને તો મીરે હતા ને અમારે કાંઈ હતા જ ને જો આ ચાલ્યા ખૂબ સારું અમે હંતાવા જાય રાત પડી ને કિરેની બિરેની લઈ જાય એવું પોપટ પાડે ને તો વિજય ગયા જા બે જા માથા પર બેહાર દે કાંઈ કાંઈ આવે કે કશો વાંધો નહીં તો એને જ જતો રહે કાં જાય રાત પડી ને એટલે ના બહુ જાગે બોલવાની કોઈ તાકાત નહીં હોય ના છે તાકાત તો બહેન જાતે જ આવ્યો છે પાડેલો જ પાડેલો છે એટલે ના ઉડે મોણહાવડો થઈ ગયો મોણહાવડો થઈ ગયેલો છે એ પાડે નીકળે કૌશિકભાઈ નો હોય તો આપી દે છે પાંદરું ના ભાઈ મને પાંદરું ના જ બિલાડા મોં બહુ જતો રહેશે આ અહીંથી આ ઉપર આ થંભલા પરથી જ આવ્યો જતો રહેશે પાછો છૂટો પડી ગયો છે બધા પણ છે એકલો એટલે આપણે નહીં એકબીજા જો વાતો કરવા આવતા એવું ભાઈ માયા હોય ને બસ એવું જ એવું અને એ છે ને સારું મોને હોય એને પહેજ આવે ના જોન તો જોન હા મારે તો પહોંચલું નહીં મારા મહાથી કાન બધા બહુ પોપટા એને કન તો ટોળે કર્યા તો જાય ને ડુંગર મેં જાય ડમખલ મેં લાયા હોય એના જંગલમાં પછી અને હાલે વેચા તો લઈ લે પારેલો હોય તો બોલે બોલે હોય તો શીખવાડીએ ને એ મારે ખાઈ છે જતું રે સારું જતું રહેતો એ નીચે હોય તો મોટું બંધ કરે ના પોપટ નો વાંધો નહીં વાંધો નહીં તો આપણે પૂરી દઈએ અને વાંધો નહીં અંધારું પડ્યું ને એટલે એવું અખેત ભરાય એવાય
કશું નહીં બહેનીઓ બાપરે મારી ઉપર વાંધો નહીં નહીં કહી રે નહીં કહી રે વાંધો નહીં ચિંતા ના કરશો નહીં કહી રે જાવ જતો રે બાપ